હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના કણજરા ગામે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જયદીપ પટેલ. આજે છે રવિવાર, 11 વાગી ગયા છે. હું હવે ફ્રી થયો છું. હવે રવિવાર એટલે થોડો એન્જોય હોય. જો હાલ વાંકી જઈને મારે જોઈતું હતું એ શાક બકાલું ને થોડું કરિયાણું લઈ આવ્યો છું. આપણે તમે દર વખતે છે ને મારા વિડીયોમાં વાડી વિસ્તાર જોતા હોવ છો, તો કચ્છમાં છે ને એમ હરિયાળી છે એવું લાગે, એવું નથી. હજુ શિયાળો પૂરો નથી થયો, ઉનાળાની શરૂઆત પણ નથી થઈ, છતાં અહીં ઉનાળાની થોડી ઇફેક્ટ આવે છે. જો જંગલ વિસ્તાર જેવું તમને દેખાય છે ને બધું ઘાસ બાસ સુકાઈ ગયું છે. ચોમાસામાં જ હરિયાળું લાગે અને આમ થોડું સૂકું હોય એવું લાગે. હું છું મુન્દ્રાથી 25 કિલોમીટર અને ભુજથી પણ 30 કિલોમીટર, આમ છે અંદરનું ગામડું. તો આ રોડની બાજુનો જ પડતર જમીન છે એનો વિડીયો છે. અહીં જુઓ, તમને સૂકું હશે એવું જ ફીલ થશે. દૂર તમને પવનચક્કી પણ દેખાય છે. હવે 4 થી 5 મહિના મતલબ વરસાદ નહીં આવે ત્યાં સુધી બસ આવા સૂકા રણ વિસ્તારમાં જ અમારે રહેવાનું છે. કચ્છનું રણ છે ને અનોખું છે. દેખીતી રીતે એમાં રણના કોઈ લક્ષણ નથી, પણ છતાં એક પ્રકારનું રણ જ છે. અહીં જો વરસાદ આવશે પછી જ લાપરું નામનું ઘાસ ઉગશે, બાકી ત્યાં સુધી તો બસ આવો સૂકો વંઠ એરિયામાં જ રહેવાનું છે. આમ તો ભાઈ કચ્છના અંતરિયાળ ગામડામાં નોકરી કરવાની મજા આવે. એ લોકો એકદમ માણસીલા એટલે પ્રેમાળ હોય છે. આપણી સાથે સારી રીતે ભળી જાય, આપણી સુખ સગવડમાં ઘણું ધ્યાન પણ આપતા હોય છે અને આપણને ઘણી રીતે મદદ એમનાથી થાય એટલી બધી મદદ પણ કરતા હોય છે. ખરેખર હું તો ભાઈ કણજરામાં છું, મને તો મોજ જ છે, આનંદ છે. જુઓ, હવે જશું ઘરે. અત્યાર સુધી તમે એમને મોર્નિંગમાં રેસીપી બનાવીને બતાવતા હતા. આજે સાંજનો પ્રોગ્રામ છે. બપોરે જઈને પહેલા જમી લેશું. મારે થોડું ઘરમાં ડ્રોઈંગ કરવું છે. ડ્રોઈંગ કરતો વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ. અને સાંજે અમે બનાવવાના છીએ એક વાનગી. તમે નામ જોઈને તો તમને ખબર પડી જ જવાની છે. અમે સાંજે બનાવવાના છીએ દૂધીનો હાંડવો. એ રેસીપી આજ તમારી સાથે અમે શેર કરીશું. તો ચલો હવે પહેલા હું પહોંચી જાઉં ઘરે. જો મિત્રો, આ દિવાલ પર છે ને અમે ડિસ્ટેમ્બર કરી લીધો છે. હવે આના પર છે ને મારે ડિઝાઇન બનાવવી છે. જો હું એ ડ્રો કરીશ જાતે જ એમાં હું કલર પૂરીશ. સૌ પ્રથમ તો છે ને મિત્રો, પોતાના કામને પ્રેમ કરો. મને ગમતી પ્રવૃત્તિ હું કરું છું અને હું જે કરું છું એને હું પ્રેમ કરું છું, એટલે જ હું આટલો ખુશ છું. હું જે કરું છું એ તમારી સાથે હું શેર કરું છું. બીજા શું કહે છે એનાથી મને કોઈ ફરક પડતો નથી. હાથી ચલે બાજાર, કુત્તા ભોંકે હજાર. આપણને કોઈ જ ફરક પડવાનો નથી. નિજાનંદમાં જ વ્યસ્ત રહેવાનું, તો જ જિંદગીની મજા લઈ શકાય. થોડો લીધો છે ડિસ્ટેમ્બર અને થોડો લીધો છે હાઈ પાવર યુનિવર્સલ સ્ટેઇનર. લાલ રંગનો છે, એના પર એવું મિક્સ કરી લેશું. ચલો, પાણી રેડી ને જોઈતો કલર આપણે થોડો છે ને બનાવી લેશું. સુખ છે ને એ સવાર જેવું છે. માંગો તો ન મળે, જાગો તો મળે. તો તમને ગમતી પ્રવૃત્તિ કરો, તમે અંદરથી ખુશ થશો અને એ જ પ્રવૃત્તિ હું કરી રહ્યો છું. જો મિત્ર, આપણા પિંક કલરનું જેટલું કામ છે એટલું હવે પૂરું કરીશું. બીજો આવતીકાલે. હવે ભાઈ આજનો વિડીયો અમારે તમારા હાથે હાંડવો શેર કરવાનો છે, તો એની તૈયારીઓ થઈ રહી છે. તો એ વિડીયો પણ તમારી સાથે શેર કરીશું. અને હા, તમને મારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. પિંક કલર પૂરતું કામ પૂરું કર્યું છે. હવે નેક્સ્ટ આવતીકાલે. હાંડવાનું ખીરું બનાવવાની તૈયારી આગળના દિવસે સાંજથી જ કરી લીધી છે. 1 વાટકી ચણાની દાળમાં 1.5 વાટકી જેટલા ચોખા ઉમેરીને એને મિક્સ કરી લેશું. 1-2 વાર એને સારી રીતે પાણીથી ધોઈ લેશું. પૂરેપૂરા ડૂબે અને એની ઉપર પણ 1 આંગળ જેટલું પાણી હોય એટલું પાણી ઉમેરીને એને મૂકી દેશું. હવે 6-7 કલાક પલળ્યા પછી આપણા ચોખાની દાળ તૈયાર થઈ ગયા છે. મિક્સચર જારમાં ઉમેરીશું. થોડી છાશ ઉમેરી જશું અને આને સારી રીતે પીસી લેશું. આમાં મીઠું ઉમેરવાનું નથી.
આ ખીરાને આપણે થોડું કરકરું રાખવાનું છે કે જેથી કરીને આપણો હાંડવો થોડો દાણેદાર થાય. સાવ ઝીણું નથી પીસવાનું. બધું જ ખીરું પીસીને તપેલીમાં ભેગું કરીને આથો લાવવા માટે કાળા રંગનું કપડું લપેટીને તડકે મૂકી દેશું. જો ભાઈ, ખીરાને આથો આવે ને તો કાળા રંગની થેલી હતી કપડાની, તેમાં પેક કરીને મૂકી દીધું છે એટલે ગરમી વધુ ઓબ્ઝર્વ કરે અને જલ્દી એમાં આથો આવી જાય. હવે થેલી ખોલીને ચેક કરી લેશું કેવો આથો આવ્યો છે. એકદમ વધુ આથો તો નથી આવ્યો, નોર્મલ છે, પણ એની સ્મેલ આવવા માંડી છે, મતલબ આથો આવવાની ક્રિયા ચાલુ થઈ ગઈ છે. બસ આટલો હાલ છે. હવે જુઓ, બહાર બેસીને મારી મમ્મી દૂધી છીણી રહી છે. થોડા આગળ બેઠા છીએ, એકદમ પાછળ તો છે ને તડકો છે. જો એ બિલાડી છે ને શિકાર શોધી રહી છે. કચ્છમાં છે ને પવન ચાલુ જ હોય, અત્યારે મસ્ત પવન છે. આમ બહાર બેઠા હોય મજા જ આવે. ઉનાળામાં બસ સેમ આવી જ ફિલિંગ્સ આવે. આપણે બહાર ખાટલો ડાળીને બેઠા હોય તો મજા જ આવે, એટલી ગરમી ના લાગે. જ્યારે બીજે બધે શું થાય, બેઠો બફારો હોય, એના લીધે ગરમી વધુ લાગે. કચ્છમાં 5, 5:30 થયા એટલે સમજો પવન ચાલુ. હવે તૈયાર ખીરામાં ચલો ભાઈ મસાલા કરી લેશું. ખીરાની અંદર તો પહેલાં આપણે છીણેલી દૂધી ઉમેરી લેશું. તમને જો ભાઈ અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અરે હા, લાઇક તો જરૂર કરજો. ચલો દૂધી અને ખીરાને સારી રીતે મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને સિંગદાણા ખાંડી લીધા છે. પછી એની અંદર હળદર ઉમેરીશું, ધાણા જીરું પાવડર, આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે એ ઉમેરીશું. અહીં અમે તીખા મરચાં લીધા છે એટલે લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. આથાને લીધે થોડી ખટાશ આવે છે તો એને મેન્ટેન કરવા 1 ચમચી જેટલી ખાંડ, લીલા ધાણા ઉમેરીને ખીરાને સારી રીતે મિક્સ કરી લેશું. ખીરું થોડું પાતળું કરવાની જરૂર છે તો એની અંદર પાણી ઉમેરી લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. જો અહીં મારી મમ્મી ખીરું તૈયાર કરી રહી છે અને અહીં મેઘના ડ્યુટી પર લાગી છે, ચૂલો સળગાવી રહી છે. ઘરમાં ગેસ છે પણ આ બધાને ચૂલે અને બહાર બેસીને રાંધવાનો એક અનેરો આનંદ લઈ રહ્યા છે. મજા આવે ને મેગી બહાર? આમ મેઘના, પણ અમારી મેગી નહીં હો, મેગી. હવે આ ખીરું તૈયાર થઈ ગયું છે. એની અંદર થોડા સોડા ઉમેરી લેશું. અહીં વધુ સોડાની જરૂર નહીં પડે કેમ કે અંદર દૂધીનો ભાગ વધુ છે એટલે પોચો જ બનશે. અને સારી રીતે સોડાને ખીરામાં મિક્સ કરી લેશું. આ હાંડવાનું ટ્વિસ્ટ એ છે કે એને વઘાર કરીને આપણે એની અંદર ઉમેરીશું. એનાથી એક મસ્ત સ્મેલ આવશે અને હાંડવો ખાવાની મજા આવશે. અહીં જુઓ 3-4 ચમચી જેટલું તેલ લઈને એને વઘાર કરવા માટે ચૂલામાં મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર રાઈ ઉમેરી લેશું. જુઓ રાઈ બધી ફૂટી ગઈ. પછી એની અંદર મીઠા લીમડાના પાન ઉમેરીશું અને થોડા તલ ઉમેરીશું. તલનો ટેસ્ટ હાંડવામાં સારો આવે છે તો તમે જો પણ ઘરે ટ્રાય કરો ને તો તલ ઉમેરજો, મજા આવશે. હવે તૈયાર વઘારને ખીરામાં ઉમેરીને મિક્સ કરી લેશું. એક કહેવત છે, ઓલ્ડ ઇઝ ગોલ્ડ. તો ભાઈ જો અમારી મમ્મી જે ટ્રેડિશનલ વાનગીઓ બનાવે છે ને એકદમ ટેસ્ટી બનાવે છે, તો તમે ઘરે પણ આ રીતે ટ્રાય કરજો. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. જો મેં પહેલાંય કોમેન્ટ કરી હતી ને ફરી એ કહું છું, આ બધા છે ને મારા મમ્મીને એ લોકોને ચણા લોટની વસ્તુ તો એવી ભાવે કે ના પૂછો વાત. જો આજે જ એનો જ આઈડિયા હતો ભાઈ હાંડવો બનાવીએ, તો આજે હાંડવો બનાવીને ખાશે ને તાણ એને સંતોષ થશે. હાંડવો બનાવવા માટે કુકરનો ઉપયોગ નહીં કરીએ. મારી મમ્મી કઢાઈમાં જ હાંડવો બનાવશે. જુઓ કઢાઈમાં 2-3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને પછી તૈયાર ખીરું છે એ ડાયરેક્ટ એની અંદર તમારે એડ કરવાનું છે. ચડવા દેશું. જો મિત્રો તાપ એકદમ ઓછો કરી દેવાનો છે, આ તો વધારે લાગે છે.
એકદમ ધીમા તાપે એને થવા દેવાનો છે, વધુ તાપ નહીં રાખવાનો, નહીં તો દાજી જશે. એક એક્સ્ટ્રા લાકડું જે હોય ને થોડું બહાર કરી લેવાનું. મારા મમ્મી કચ્છમાં છે ને એટલા દારા તો એની પાસે જ બધું બનાવડાવવું છે અને જૂની ટ્રેડિશનલ વાનગીઓ ખાવી છે. પછી સુરત જશે એટલે અમે અમારી રીતે પાછું બીજું કંઈ નવું બનાવશું. ચલો હવે ચેક કરશું. તળીએ લાલ તો થયો એવું લાગે છે. આપણો આ હાંડવો એક બાજુથી ચડી ગયો છે, તેને સારી રીતે ઉખાડી લેશું. તૂટી ન જાય એનું ધ્યાન રાખવાનું, ઉતાવળ નહીં કરવાની. પછી પલટીને એને બીજી બાજુ ચડવા માટે મૂકી દેશું. કઈ વાનગી ખાશો? સમોસા. મેઘના? વાહ, આવું ભળી ગયા. મારે નહીં ખાવા હોય તો મને ખવડાવશો એમ ને સમોસા? વાહ. ચલો, મારી મમ્મી બનાવશે સમોસા અને મેઘના બનાવશે ખજૂર આમલીની ચટણી. ઓકે ઓકે. જો મિત્રો, જો મારી એક વાનગી બની નથી, નેક્સ્ટ શું બનાવવાનું એનું પ્લાનિંગ પણ થઈ ગયું. તો તમને નેક્સ્ટ વિડીયો માટે તૈયાર રહેજો. નેક્સ્ટ વિડીયો આવશે વટાણા બટેટાના સમોસા. બનાવેલો હાંડવો બીજી બાજુ પણ મસ્ત રીતે ચડી ગયો છે. હવે ભાઈ અમે અમારા હાંડવાની મોજ લેશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ, અમારો દૂધીનો હાંડવો તૈયાર થઈ ગયો છે. એને તો પેલા કટ કરી લઈએ. વાહ, ગરમા ગરમ દૂધીના હાંડવાની મજા લેશું. જુઓ, એકદમ સુપર સોફ્ટ બન્યો છે ને. એ મારે મમ્મી કુકિંગ એક્સપર્ટ છે, એમ જેવું તેવું થોડું બનાવે, મસ્ત બનાવે. ચલો હવે આપણે ગરમા ગરમ હાંડવાની મજા લેશું. જો હવે હું ટેસ્ટ કરીને કહું, આમ તો હાંડવો છે ને દૂધ સાથે, ચા સાથે અથવા ચટણી સાથે ખાતા હોય છે, પણ મને ભાઈ બન્યો છે ને સાંજની રાહ નહીં જોવાય, એટલે હું તો હાલ જ હાંડવો એકલો હાંડવો ગરમા ગરમ ખાઈશ. ખરેખર ગરમા ગરમ હાંડવો ખાવાની મજા આવે છે. ચલો ટેસ્ટ કરીને કહું કેવો બન્યો છે. વાહ, મમ્મી સુપર બનાવ્યો. તમે કહો. બંને બાજુથી બહુ મસ્ત ક્રન્ચી રહ્યો છે, ચડી ગયો છે. જુઓ ભાઈ, તમને અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાંજે ચા ને એવું બને એની રાહ નહીં જોવાય મારાથી. મારે જવું છે વાડીએ મારી ગાયને મળવા માટે. તે જો હું ફટાફટ ખાઈ અહીંથી ભાગી જઈશ. જો વાડી આવ્યું છે નવું ચાપ કટર. વિનોદભાઈ ઘાસ નાખી રહ્યા છે. જો મિત્રો, 7 વાગ્યા છે. હવે વાડીએ છે ને થોડા ટામેટાના છોડ રોપવા છે. તો ભાઈ એકાદ મહિના પછી ઉનાળામાં ટામેટા જ્યારે મોંઘા થાય તો અમને વાડીમાંથી જ આ ફ્રેશ ટામેટા મળી રહે. જુઓ, અહીં ખાડા કરેલા છે. નારાયણ દાદાએ જ ખાડા કર્યા છે. હું તો ખાલી છોડ મૂકીશ અને માટી વારી દઈશ. પાણી નારાયણ દાદા જ આપી દેશે. બરાબર ને? બરાબર. જો નારાયણ દાદા છે ને ખડ સાફ કરે, બતાવી. જો ભાઈ, ટામેટાના છોડ છે મોટા થઈ ગયા છે, પણ આ રીતે વાવી દેશું તો જ ભાઈ ટામેટા ભેગું થશું ઉનાળામાં. આમ કરતા કરતા આજનો દિવસ અમારો પૂરો થઈ ગયો. મિત્રો, આ ડિઝાઇન છે ને સાંજ સુધી પૂરી કરવી છે, એટલે હું ટાઈમ નથી અત્યારે, 1 કલાક છે, પછી થોડું સાંજે મથશું. પણ અમારી ડિઝાઇન કેવી બને છે લાસ્ટમાં હું તમને બતાવું તો યાર કોમેન્ટ જરૂર કરજો કે કેવી બની એમ. તમે ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પિંક કલર પછી મેં પર્પલ કલરનો ઉપયોગ કર્યો છે. હજુ મારી ડિઝાઇન બાકી છે, એટલો બધો મારી પાસે ટાઈમ નથી કે એક જ સિટિંગમાં મારું આખી ડિઝાઇન તૈયાર થાય. હવે જે ડિઝાઇન અધૂરી રહેશે હું નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં ફરીથી મળીશું. વંદે માતરમ.